પ્રેમ કર્યો છે પ્રેમ, રોમે રોમે રંગોળી પૂરાય પછી ના કેમ. સુરેશ દલાલની બહુ ગમતી પંક્તિઓના સંદર્ભ સાથે મારી વાતને શરૂ કરું છું. પ્રેમ પામીને તો ધન્યતાની અનુભૂતિ થાય મિત્રો, પણ પૂર્ણતાની અનુભૂતિ તો પ્રેમ કરીને જ થઈ શકે. કેમ કે પ્રેમ પામવો એ આપણા હાથની વાત નથી, આપણા નસીબમાં પ્રેમ કરનારું કોઈ હોય તો પણ જ્યારે પામવાની વાત આવે છે ત્યારે આપણને કશુંક ને કશુંક ક્યાંક ને ક્યાંક ખૂટતું જ હોય છે. એટલે પ્રેમ પામવાની જે અનુભૂતિ છે એ ધન્યતાની ખરી, પણ પૂર્ણતા તો ત્યારે જ મળે કે જ્યારે આપણે પ્રેમથી છલોછલ થઈએ અને આપણે પ્રેમ કરી શકીએ. સુરેશ દલાલની બીજી જે પંક્તિઓ મને ગમે છે, પ્રેમ કરતાં શું અટકાવે છે આપણને, મારે પણ મીરા થવું છે, પણ મનના મેવાડમાં એક રાણો વસે છે, મનના મેવાડમાં એક રાણો વસે છે, એ રાણાને અહીંથી ઉથાપો કોઈ, મને મીરાનું પાગલપન આપો કોઈ. આવું મીરાનું પાગલપન આવે, અરે હું તો એનાથી આગળ વધીને કહીશ કે પ્રેમ દીવાની નહીં, પ્રેમથી છલોછલ છું હું, એટલે તો ગિરધરની મીરા નહીં, શ્યામની રાધા છું હું, શ્યામની રાધા થવાનું છે. પ્રેમ આપવાનો છે, સર્વસ્વ સમર્પણ કરીને પૂર્ણ થવાનું છે. ઈશ્વર એટલે તો પૂર્ણ છે, અને એટલે જ તો આપણી ગતિ પણ પૂર્ણતા તરફની છે. પ્રેમ કરીને પૂર્ણતા તરફ અચૂક જઈ શકાય. જરૂર છે આપણા હૃદયને પ્રેમથી છલોછલ કરવાની. ધન્ય તો છીએ, આપણે પરિવારમાં છીએ, પરિવારનો પ્રેમ મળ્યો છે, પણ પરિવારને પ્રેમ કરીને, પરિવારથી આગળ સમાજને પ્રેમ કરીને, સમાજથી આગળ વિશ્વને પ્રેમ કરીને આપણે પૂર્ણતા તરફ જઈ શકીએ. હા, મેં પ્રેમ કર્યો છે, બેહદ બેસુમાર કર્યો છે, પ્રકૃતિના તમામ રૂપોમાં તને નિહાળ્યો છે, પ્રકૃતિમાં લીન થતા થતા શૂન્યત્વને અને તારામાં લીન થતા થતા પૂર્ણત્વને પામી છું. હવે શૂન્યત્વ કે પૂર્ણત્વનો ભેદ ભૂસાઈ ગયો છે. હા, મેં પ્રેમ કર્યો છે, બેહદ બેસુમાર કર્યો છે. અને આમ જ્યારે બેસુમાર બેહદ પ્રેમ કરવાની વાત આવશે અને એને આપણે અમલમાં મૂકી શકીશું, તો મને લાગે છે કે આપણે પછી કશું જ કરવાપણું રહેતું નથી. ઈશ્વરને પણ આપણે એટલે જ પામવો છે કે આપણે પૂર્ણતા તરફ જવું છે. અને ફરી મારી પંક્તિઓ સાથે હું મારી વાતને વિરામ આપીશ. પ્રેમ પામીને ધન્ય થવાય, પ્રેમ આપીને પૂર્ણ થવાય, ઈશ્વર એટલે તો પૂર્ણ છે. પૂર્ણતર તરફની જન્મ જન્માંતરની અવિરત યાત્રાનો એક મુકામ એટલે આ જીવન, અને આ જીવનને આપણે પૂર્ણતા તરફ દોરી જઈએ, વિશ્વને પ્રેમ કરીએ, વિશ્વના આરોગ્યનું કલ્યાણ ઈચ્છીએ, અને એમ આપણે ઈશ્વરને પણ પ્યારા થઈએ. આભાર.